એમાંય અમારી રાજા મેરડીને યાદ કરીને ગાવ હોય ત્યારે અમારા રાહુલભાઈ રાવણ ગવડાવતા હોય અને કેવી મારી મેરડી આવતી હોય મારા ભાવ. ઓ માં કોઈ તને ઉગતા પોરની કે કોઈ તને નામી બાળકી કે અરે રે તને કોઈ મળાખો મેરડી કે કોઈ તને મસાણી મેલડી કે અરે દેવી મારા કાળજામાં ધબકતું હૃદય એટલે મેલડી મેલડી મેલડી. એ ભાઈ રાજા વિક્રમનો જો ન રાજ જોયો સપરાનો જો ન આરો જોયો અરે દેવી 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 નવું દુર્ગાનો ભીડ પડી ત્યારે અરે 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 મેલડી જેવો તેરો જો ન સપરાના આરા જો ન આબરૂપ ઉભો કર્યો તો દેવી દૈત રાક્ષસ ન મારી નોમ પડ્યું મેલડી મેલડી મેલડી. ઓ દેવી સવાલ આપો તો જવાબ અમને આપતા આવડતું નથી કારણ કે જવાબ તો મારી ગરીબના ગોખલામાં બેઠેલી મેલડી આપ. અરે તુમ નગરી કે રાજા હો પણ અમારી મેરડી તો દુનિયાની બેતાજ બાદશાહ છે ભાઈ. આ તો મારો કળિયુગનો કાળીનો એકો છે ભાઈ. જે નડ્યા એ પછી ગોતિયા ના ચડ્યા મારી મેરડી છે મારા બાપ. ઓ ભાઈ કોઈની બરાબરી કરવાનો અમને શોખ નથી કારણ કે અમારા ઉદાહરણો તો દુનિયા આલસ કારણ કે મેલડીનો કોમો નથી જબરો ભાઈ. એ ભાઈ સિંહના દીકરા સિંહ જ પાક કારણ કે મેલડીના દીકરા નબળા ના હોય નબળા હોય તો મારી મેલડી ના હોય. એ ભાઈ અમારા જેવું બનવા માટે અમારા જેવા વનમાં ફરવા પડે મેલડી ન પૂજવી પડે મેલડીની સેવા કરવી પડે એટલે તો રાજાના રજવાડા પાછા પડે મારી મેલડી આપતા પાછી ના પડે. એ ભાઈ તું હશે ગોમનો બાદશાહ પણ અમારી મેલડીના દીકરા બેહ એટલે દુનિયાના બાપની તાકાત નહીં કે ઓગળી કરન ગળે બચકું ભરતો અમારી ગરીબના ગોખલામાં બેઠેલી મેલડી ભર. અરે કોઈ ના કરે એવું મારી મેલડી કરે કોઈ ના આલે એવું મારી મેલડી આલે. દુનિયાની બધી તાકાત પૂરી થઈ જાય ત્યારે તો મારી મેરડીની આ ગરીબના ગોખલામાં બેઠેલી મેરડીની તાકાત શરૂઆત થાય છે ભાઈ. ઓ
આવો દેવી મારી આવો આવો મેલડી જાવો દેવી મારી આવો આવો મારી જાવો આવો દેવી દેવી જાવો ગરીબના ગોખલાથી દેવી જોડો પહેરો પહેરો દરબારમાં માંગવા વાળા ભિખારી હોય છે પણ અમે તો અમારી મા પાસે માંગતા ભિખારી નહીં ગોડા અમે તો મેલડીના દીકરા છીએ ભાઈ અરે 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 માંગતા અમે પાછા ના પડીએ ન પેલી ગોખલામાં બેઠેલી મેલડી કોઈ દાડો આલતા પાછી ના પડ એ ભાઈ સાવજ બગડાતો જો ન જંગલ થતર ભાઈ પણ મારી મેલડી બગડતો આખી દુનિયા ધ્રુજાવ ધરતી કંપ આવ મારી વેળાની દેવી આવો ન આવો ન આવો ભાઈ હું ગરીબના ગોખલાની દેવી રાહુલ હું મેલડી આવી બાપા અરે ભાઈ અવસર તો બધાને કરવા છે પણ કોઈનાથી અવસર થતા નહીં લો બેળાએ કદાચ જગતની મહેલપા બોલીને બીજું ના બોલું પણ કદાચ જગતની મહેલપા 2 લાખ રૂપિયા તમને આલું ને તો એ દેવી આ તારો અવસર થાય નહીં મારા બાપ એના માટે તમારો સમાજ જોઈએ દીકરા તમારો પંચ જોઈએ કુવા ભક્તિ જોઈએ અને એમાં મને 5 કુવાસીની કદાચ ચાંદલો કરે ને હે દેવી તમારા માટે લડવા ના ઉતરી પડું ને એ તો તારા ભાગલામાં બેઠેલી દેવી મેરડી નો હોય મારા બાપ કમાય દઉં છું જગતની માઇલપા તમે બોલો ને એવું ના બનાવું ને એ તો તમારી દેવી કહેવાઉં હું કદાચ તમારા ટાપા કરવા વાળી દેવી નથી પણ તમારો નાભીથી કદાચ આહુડું ધરતી માથે પડે કે ન પડે તમે ઘરે પહોંચો કે ના પહોંચો એની પેલા જો હામલાના ઘરે જો સોતરા ના કાઢી નાખું અને વેળા વેચી ના નાખું ને એ તો તમારા ગરીબના ગોખલામાં બેઠેલી મેરડી નો કહેવાઉં મારા બાપ બીજું બોલી ન બોલું આ જગતની માઇલપા દુનિયાના કદાચ માંડવા નખાતા હોય હે કદાચ ચામુંડના નખાતા હોય ખોડિયારના નખાતા હોય સગતના નખાતા હોય પણ એ દીકરા જગતની માઇલપા મને પ્રભાતે તેલ ફૂલ નો આલે ને મેલડીને તો કના ગરીબના ગોખલામાં બેઠેલી દેવીઓ દોઢ ના છોડે જગતની માઇલપા બોલીને તો બીજું ન બોલું પણ જો તમારો તેલ ફૂલ મને આલો ને એ તો શંકરના ચોપડે લખીને ના આવું ને અને તમારો માંડવો જો હરખ ઘેલો કર્યો હોય અને જો હું ફૂલડે ન વધાવું ને એ તો તમારી દેવી મેરડી ન હોય મારા બાપ ઓ કારો ઓઢણ દેવી ઓઢ્યો મારી માતા મેલડી દેવી રમવા આવ્યો મારી માતા માતા હો ડગમગ પગલીએ આવો મારી માતા મેલડી દેવી અમારા ઘેર દેવી આવો માં તને એ ભાઈ 21મી સદી ચાલે છે દીકરા ભણજો અને મજૂરી એ કરજો હું ના નથી પાડું પણ ગરીબના ગોખલામાં બેઠેલી એક દેવી છે એને યાદ રાખજો એકચ્યુઅલીમાં બધું ભૂલી ન જતા કારણ કે હું તમારા બાપની પૂજેલી દેવી છું પણ જગતની માઇલમાં મારે જોવું હોય
કે કોઈને એવું હોય ને કે આ બધી માતાયું ના હોય તો એક વખત મારા મંદિરે સળજો અને મારા મંદિરે કે હું કોણ છું એવું કઈ કહેજો અને જો તમારો પગ જો જમણો ઉઠે અને ડાબો ઉઠવા દઉં એ તો તમારા ગોખલામાં બેઠેલી દેવી હું ના કહેવાઉં ખમા કહું છું જગત કદાચ એમ કહેતું હોય ને કે અમારી દીકરી કદાચ કોઈ હારિયાની મહેલ પર જતી રહી હોય કદાચ હારિયાની મહેલ પર જાય અને કદાચ આહુડું પડે પણ ભલે દીકરા કહેતા કે દીકરી પારકી કહેવાય અમારા માટે તો આજે ધન હતું અને કાલે ધન હતું પણ મારે દીકરીની આહુડું પડે અને જો જગતની મહેલ પર હાહુ હારા હંગાતે આખું ઘર ના તુણાવું ને એ તો તમારા ગોખલામાં બેઠેલી દેવી મેલડી નો હોય મારા બાપ આવજે આવજે મારી વેળાની મારી ગરીબની કમાયેલી મૂડી મારી મેલડી ખમા તમનો જય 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 મેલડી